નમસ્તે વિદ્યાર્થી મિત્રો। તો આગળના વિડીયોમાં આપણે ઇંગ્લિશ વિષયમાં પ્રશ્નાર્થ વાક્યો શીખ્યા હતા। હવે આજે પ્રશ્નોના ઉત્તર યસ અથવા નોમાં શીખવાના છે। તો જોઈએ, ચિત્રો જોઈ પ્રશ્નોના ઉત્તર યસ અથવા નોમાં લખો। તો એ એક્ઝામ્પલ આપેલું છે, તો એ તમારે ચિત્ર પહેલાં જોવાનું અને અહીંયા પ્રશ્ન પૂછવામાં આપેલો છે। જો પ્રશ્ન પૂછવામાં આવેલી વસ્તુ, પદાર્થ, કોઈ પ્રાણી, પક્ષી હોય કે જે અહીંયા પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તે જ હોય, તેનો જવાબ યસમાં, યસ એટલે કે હામાં લખવાનો। અને તે જ પદાર્થ, વસ્તુ કે કોઈ પ્રાણી, પક્ષી ના હોય, એટલે કે અહીંયા પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય, ચિત્ર અહીંયા ના હોય, તેનો જવાબ નોમાં એટલે કે નામાં લખવાનો રહેશે। તો હવે પ્રથમ એક્ઝામ્પલ જોઈએ આપણે। તો અહીંયા ઇઝ ધેટ અ બોલ, શું પેલો દડો છે, એવો પ્રશ્ન પૂછવામાં આવે છે। તો આ ચિત્ર તમને દડાનું દેખાય છે? તો ના, તેનો જવાબ શેમાં લખાય? નો, નો એટલે કે નામો। તો નો ઇટ ઇઝ નોટ, ના તે નથી। નો એટલે ના, ઇટ એટલે તે, નોટ એટલે નથી। તો ના તે નથી। હવે અહીંયા એનો સાચો જવાબ લખ્યો છે કે ચિત્રમાં તમને જે વસ્તુ, પદાર્થ કે પ્રાણી, પક્ષી દેખાય તેનો સાચો જવાબ અહીંયા લખવાનો। તો અહીંયા લખીશું ઇટ ઇઝ એન ઈગ। ઈગ એટલે કે ઈંડું, ઈંડાનું સ્પેલિંગ થાય ઈગ, અને ઈગ ઈ એ સ્વરથી ઉચ્ચાર થાય છે, એટલે એના આગળ કયો આર્ટિકલ આવે? એન। તો ઇટ ઇઝ એન ઈગ, તે ઈંડું છે। હવે એના પછી તો ઇઝ ધીસ એન અમ્બ્રેલા, શું આ છત્રી છે? તો અહીંયા તમારે જોવાનું કે ચિત્રની અંદર તમને છત્રી દેખાય છે? તો હા, તેનો જવાબ લખીશું યસ ઇટ ઇઝ, હા તે છે। જુઓ અહીંયા નોમાં જવાબ હતા તો એના જવાબ બે લખ્યા, એક નોમાં જવાબ આપ્યો અને એક બીજું કે જે વસ્તુ, પદાર્થ કે પ્રાણી, પક્ષીનું ચિત્ર હોય એનું વાક્ય લખ્યું, અને અહીંયા યસમાં, તો યસમાં એક જ જવાબ આવે, જ્યારે નોમાં બે જવાબો લખવાના રહેશે। અહીંયા જોઈએ તો ઇઝ ધીસ અ બનાના, શું આ કેળું છે? આ ચિત્રની અંદર તમને કેળું દેખાય છે? તો ના, તેનો જવાબ લખીશું નો ઇટ ઇઝ નોટ, ના તે નથી। પણ અહીંયા ચિત્ર શેનું છે? એપલ, તો જવાબ લખીશું ઇટ ઇઝ એન એપલ, તે સફરજન છે। હવે પાછળ અહીંયા જોઈએ ઇઝ ધેટ અ મંકી, શું પેલો વાંદરો છે? ચિત્રની અંદર તમે વાંદરાનું ચિત્ર દેખાય છે? તો હા, તો જવાબ લખીશું યસ ઇટ ઇઝ, હા તે છે। હવે નીચે ઇઝ ધેટ અ ક્રો, શું પેલો કાગડો છે? આ તમને કાગડાનું ચિત્ર દેખાય છે? તો ના, તેનો જવાબ લખીશું નો ઇટ ઇઝ નોટ, ના તે નથી। પણ ચિત્ર શેનું છે? મરઘી એટલે કે હેન, તો અહીંયા એનો સાચો જવાબ લખીશું ઇટ ઇઝ અ હેન, તે મરઘી છે। નીચે ઇઝ ધીસ અ પીકોક, શું આ મોર છે? અહીંયા મોરનું ચિત્ર દેખાય છે? તો હા, તો યસ ઇટ ઇઝ, હા તે છે। નીચે ઇઝ ધેટ અ બાઇસિકલ, શું પેલી સાયકલ છે? અહીંયા તમને સાયકલનું ચિત્ર દેખાય છે? તો ના, તેનો જવાબ લખીશું નો ઇટ ઇઝ નોટ। પણ ચિત્ર શેનું છે? બસ, તો ના તે નથી। અને અહીંયા ચિત્ર આપેલું છે બસનું, તો જવાબ સાચો લખીશું ઇટ ઇઝ અ બસ, તે બસ છે। નીચે ઇઝ ધીસ અ રેટ, શું આ ઉંદર છે? અહીંયા ઉંદરનું ચિત્ર દેખાય છે? તો ના, તો એનો જવાબ લખીશું નો ઇટ ઇઝ નોટ, ના તે નથી। પણ ચિત્ર શેનું છે? બિલાડી એટલે કે કેટનું,
તેનો સાચો જવાબ ઇટ ઇઝ અ કેટ. તે બિલાડી છે. નીચે ઇઝ ધેટ અ પેન્સિલ? શું પેલી પેન્સિલ છે? અહીંયા પેન્સિલનું ચિત્ર દેખાય છે તો ના. તો નો ઇટ ઇઝ નોટ. ના તે નથી. પણ ચિત્ર શેનું દેખાય છે? પેન. તેનો સાચો જવાબ લખીશું ઇટ ઇઝ અ પેન. તે પેન છે. સામેના પેજ ઉપર ઇઝ ધીસ અ ટેબલ? શું આ ટેબલ છે? અહીંયા ટેબલનું ચિત્ર દેખાય છે તો હા. તેનો જવાબ લખીશું યસ ઇટ ઇઝ. હા તે છે. નીચે ઇઝ ધેટ અ કિટન? શું પેલું બિલાડીનું બચ્ચું છે? અહીંયા બિલાડીનું બચ્ચાનું ચિત્ર દેખાય છે તો ના. તો નો ઇટ ઇઝ નોટ. ના તે નથી. પણ ચિત્ર શેનું છે? પપ્પી એટલે કે કૂતરાના બચ્ચાનું. તેનો સાચો જવાબ લખીશું ઇટ ઇઝ અ પપ્પી. તે કૂતરાનું બચ્ચું છે. અહીંયા નીચે ઇઝ ધીસ અ બેગ? શું આ બેગ છે? અહીંયા બેગનું ચિત્ર દેખાય છે એટલે હા. એટલે એનો જવાબ યસ ઇટ ઇઝ. હા તે છે. નીચે ઇઝ ધેટ અ બેડ? શું પેલું બેટ છે? અહીંયા બેટનું ચિત્ર દેખાય છે તો ના. તેનો જવાબ નો ઇટ ઇઝ નોટ. ના તે નથી. પણ ચિત્ર શેનું છે? બોલનું. તેનો સાચો જવાબ લખીશું ઇટ ઇઝ અ બોલ. તે બોલ છે એટલે કે દડો છે. નીચે ઇઝ ધીસ અ પટેટો? શું આ બટાકો છે? તો અહીંયા બટાકાનું ચિત્ર દેખાતું નથી તો નો ઇટ ઇઝ નોટ. ના તે નથી. પણ અહીંયા ચિત્ર શેનું છે? ટમાટો. તો સાચો જવાબ ઇટ ઇઝ અ ટમાટો. તે ટામેટું છે. નીચે ઇઝ ધેટ અ કાઇટ? શું પેલું પતંગ છે? અહીંયા પતંગનું ચિત્ર આપેલું છે તો હા. તેનો જવાબ યસ ઇટ ઇઝ. હા તે છે.